નમસ્કાર મિત્રો, હું આપની સાથે છું ફરી એકવાર જીતેન જીવરાજાની અને આપ અહીંયા આગળ આવ્યા છો અમૃતેશ્વર મહાદેવ મંદિર, જે રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડની પાછળ આવેલું છે. ત્યાં ખૂબ સરસ બાળકો માટે ગાર્ડન પણ આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા નાના ભૂલકાઓ અને વૃદ્ધ વડીલ લોકો પોતાનું સવારનું મોર્નિંગ વોક કરવા માટે અને ઘણી બધી રીતના આવતા હોય છે. સાયકલની અસર આમ તો જેખો બંદરે વધારે થઈ છે, પણ તેની અસર રાજકોટમાં પડે એટલી જ જોવા મળી છે. રાજકોટમાં નાના ભૂલકાઓ છે જે આ ગાર્ડનનો ઉપયોગ કરી રહ્યા હોય છે, બરાબર છે, તે ગાર્ડનની અંદર મોટે ભાગે આવતા હોય છે અને એમની સેફટીનો આ સવાલ છે. તમે વિચાર કરો કે આ આટલું મોટું તોતિંગ ઝાડ છે, એવા લગભગ બધા રાજકોટમાં પડેલા છે. તો હું તંત્રને એટલી જ વિનંતી કરીશ કે બને એટલા બીજી કોઈ અનિચ્છનીય ઘટના બને પહેલાં આ ઝાડને છે એ ઝડપથી ઉપાડી લ્યો, એટલે કોઈને કંઈ અકસ્માત થવાનો ભય ન રહે.